शरमणीय दर्शनम मंदहासर्चिराननाम्बुजम् पूजितं सुरनरोत्तमेरुमुदा हरमनन्दनमहं विचिन्तये। गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वर गुरुः साक्षात् परं ब्रह्म तस्मै श्रीगुरुवे नमः। ॐ अवतारिणे श्री स्वामिनारायणाय नमो नमः। श्री घनश्यामाय नीलकंठाय सहजानंदाय च नमो नमः। हरि कृष्णाय परम ब्रह्मणे च नमो नमः। सद्गुरु श्री मुक्तानंद स्वामिने नमो नमः। सद्गुरु चरण कमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामीनारायण भगवान नी, हरि कृष्ण महाराज नी, घनश्याम महाराज नी, ठाकुर जी महाराज नी, सद्गुरु देवनी जय। जय श्री स्वामीनारायण। प्रातःकाळनी चालती कथामां पुरुषोत्तम चरित्र एक ग्रंथनो बीजो अध्याय सद्गुरु वंदना। गई काले महाराजना भाई एवा स्वयं प्रकाशानंद स्वामी एमनी वंदना करी, एमना गुणोनु गान कर्यु। आजे फरी एक आगळ एवा समर्थ संत एमनी वंदना कवि करे छे। प्रथम ए चौपाई नुं गान करीशुं। एक आपो एक नमु केवल्या नंद मुनि को, नमु केवल्या नंद मुनि को, आय अखंड स्मृति हरि की दिन ही को, अखंड स्मृति हरि की दिन ही को, नमु केवल्या नंद मुनि को, नमु केवल्या नंद मुनि को, जिन में सकल सुलक्षण सोहे, जिन में सकल सुलक्षण सोहे, हाँ जिन में सकल सुलक्षण सोहे, जिन में सकल सुलक्षण सोहे, अरे माइक वैभव में नहीं मोहे, माइक वैभव में नहीं मोहे, अरे सब ही प्राणी को हे सुखदाता, सब ही प्राणी को हे सुखदाता, ज्ञान दान दई भव भय त्राता, ज्ञान दान दई भव भय त्राता, हरि आज्ञा में तत्पर रहवे, हरि आज्ञा में
तत्पर रहवे। अरे जोगी राज जिनके जन कहवे, जोगी राज जिनको जन कहवे। नमु केवल्या नंद मुनि को, नमु केवल्या नंद मुनि को। आय अखंड स्मृति हरि की जिनही को, अखंड स्मृति हरि की जिनही को। नमु केवल्या नंद मुनि को, नमो केवल्यानंद मुनि को, नमो केवल्यानंद मुनि को। कवि वंदना करे छे केवल्यानंद स्वामी नी। केवल्यानंद स्वामी अखंड स्मृति हरि की जिन्ही को, महाराज नु अखंड जे स्मरण करता होय एनु हरि पण स्मरण करता होय तो एनु स्मरण कवि केम न करे। आपणे पण एमनु स्मरण करीए छीए। एवा समर्थ विभूति संत जे अखंड भगवान ने धारी रिया होय ए भगवान रूप होय, भगवान नो हालतो चालतो स्वरूप होय। एमनी सेवा, एमनो समागम, एमनु स्मरण एटले भगवान नु स्मरण, भगवान नो समागम, भगवान नी सेवा। जिन में सकल सुलक्षण सोहे, साधुताना तमाम गुणों जे शास्त्र में लख्या छे संतना सद्गुणों ए बधाई लक्षणे युक्त हता। क्यारे पण माइक वैभव में लोभाता नहीं, जे प्रभु में लोभाया ए बीजे केम लोभाय, कारण के एने भगवान में ज एक माल मान्यो छे। गमे एवी कीमती वस्तु के गमे एटली मोटी वस्तु के गमे एटली सुंदर वस्तु देखे तो एनु मन न लोभाय। सब ही प्राणी को सुखदाता, जीव प्राणी मात्र ने सुख आपनारा, ज्ञान दान दई भव भय त्राता। भगवान ना स्वरूप नु ज्ञान आपता, आत्मा परमात्मा नु ज्ञान आपी आ माइक संसार मिथ्या छे नासवान छे एमांथी उखेड़ी भगवान मां चोटाड़ी भव भय त्राता तारी लेता। भव सागर भवना भय थी तारी लेता। हरि आज्ञा में तत्पर रहवे, आवी स्थिति वाला छताई पण भगवानी आज्ञा पाड़वामां तो बहु उतावळा। जो भगवान वर्तमान फेरवे तो जाने के राह जोता होय एम करिए। बाकी जेनी आवी स्थिति थई गई होय, शरीरनी सुधबुद्ध न होय अने क्यांय मन न लोभातुं होय અને છતાંય પણ હરિ આજ્ઞામાં સુરત રહેતી હોય, આ ખરેખર બહુ ઊંચી સ્થિતિના સંત યોગીરાજ જિનકે જન કહેવે। લોકો એને યોગીરાજ તરીકે ઓળખતા, મહાન યોગી હતા। કેવલ્યાનંદ સ્વામી વિશે બીજું તો કયા ગામમાં જન્મ એ કંઈ મને મળ્યું નથી, પણ ભક્ત ચિંતામણી પ્રકરણ 131માં એમનું આખ્યાન લખ્યું છે। પરચા પ્રકરણમાં સદગુરુ મુક્તાનંદ સ્વામી એની મહારાજે રક્ષા કરી એ વાત લખી, નિષ્કુળાનંદ સ્વામીએ બીજી અખંડાનંદ સ્વામીની વાત લખી અને ત્રીજી કેવલ્યાનંદ સ્વામીની વાત લખી। વિચરણ કરવા જતા મહારાજની આજ્ઞાએ કરીને પાંચ સાધુ ભેળા હોય, કઈ આમ અલગ અલગ દેશોમાં અલગ અલગ વિભાગોમાં અલગ અલગ શહેરોમાં ગામડાઓમાં વિચરણ કરતા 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 એને મહારાજની સ્મૃતિ તો હતી જ, અખંડ મહારાજને યાદ કરતા, પણ એને મહારાજ યાદ આવ્યા અચાનક એમ થયું કે ચાલો હવે ગઢડા જાવું છે, કે મહારાજના સમાચાર સાંભળાય છે, કંઈક ચરિત્ર મહારાજ કરવાના છે, કંઈક મહારાજ એવી લીલા ઉત્સવ સમયો અને મહારાજે કદાચ કેણ મોકલું હોય, બધા સંતો હવે તાત્કાલિક જ્યાં હોય ત્યાંથી બધો પ્રોગ્રામ હંકેલીને આવતા રહ્યો। એ વખતે કેવલ્યાનંદ સ્વામીને સમાચાર મળ્યા અને સ્વામી જે ભાગ્યા ત્યાંથી, એ પાંચ સાધુ ભેળા દોટ કાઢી સીધી વેલું આવે ગઢડું। પણ ગઢડું આવતા પહેલા રસ્તામાં એ સાબરમતી નદી આવી ગઈ, ઘોડાપુર
અને દરિયાની ભરતી બરાબર. પણ આ સંતોએ કાંઈ ખબર નહીં, જોયું જ નહીં કાંઈ, એને તો એક જ મહારાજ દેખાય ને ત્યાં ગઢડું દેખાય. આટલી ઘોડાપુર બે કાંઠાવા નદી જાય છે, એમાં પાછું ભરતી આવી છે, પાણી ધકેલે ને આમ, તાને સાબરમતીમાં જમ્પ લાવ્યું. સંતો બધાએ પડ્યા, હારે ગોદળી હતી, કંઈક પુસ્તક હતું, કંઈક બીજી વસ્તુ હતી, તુંબડા પત્તર જોડી બધું ભાઈ હોતા પાણીમાં ખાઈ. હવે એક એક વાંસ માંસ ઊંચું પાણી, ઊંડું પાણી. આ સંતોને તારતા જ આવડે, તરતા ન આવડે. પાછું કોઈ પણ હાથમાં આવે તારી દે ને. હરિમૂર્તિમાં ડૂબી ગયા હતા, આમાં ડૂબી ગયા. ખારું પાણી દરિયાનું અને મેંડા પીવા, ન પીવું હોય તો પીવું પડે, એમાં તો હું શ્વાસ લેવાનો, શરીર શરીરનું કામ કરે, ડૂબકા મીંડા મારવા. પછી કેવલ્યાનંદ સ્વામીને વિચાર આવ્યો કે હવે તો આપણે ગઢડા પહેલા અક્ષરધામ આવશે, હવે હરિનું સ્મરણ કરી લેવું જ ઉચિત છે, આમાં બીજો કાંઈ આરો છે નહીં. એવું મોજું આવ્યું, ફરી વળ્યું, મીંડા ડૂબવા અંદર સંતો બધાય. એ ગોદડી ને જે કઈ પુસ્તક ને વસ્તુ ને બધું તણાઈ ગયું, ક્યાંય ફેંકાઈ ગયું. પણ હજી તો સંતો એમ કહેવાય છે, કેવલ્યાનંદ સ્વામી મહારાજને સંભારીએ, હવે આલો ચલ સંતો મહારાજની ધૂન કરીએ, ભગવાનના નામનું સ્મરણ કરીએ. આમ વિચાર કરે ની પેલા મહારાજ આવી ગયા, હજી વિચાર કરે છે, હજી તો શરૂ નથી કર્યો. ઈ પેલા જ મહારાજ આવી ગયા, સરસ મજાની હોળી શણગારેલી લાવી ગયા. એક એક સંતોને હાથ પકડી પકડી ઉચકી ઉચકીને પાણીમાંથી સીધા હોળીમાં બેહાડી દીધા. સંતો જોવા માંડ્યા, મહારાજ એની સામે જોવે, આ શું ગાંડ પણ છે એમ. સંતો મહારાજ તો થોડુંક ઠપકો તો દે ને, મહારાજને ન્યાથી બધાને મૂકીને દોટ કાઢીને આવવું પડે. મહારાજ તમે રક્ષા કરી. મહારાજ કે ગોદળી ક્યાં ગઈ, પુસ્તક બધું? મહારાજ તો ગયું નહીં, આ રહ્યું. મહારાજ એક એક ગોતી પાછું ખેંચીને લઈ આવ્યા. ગોદળી પાછી ન જવા દીધી, નો પુસ્તક જવા દીધું, ના ચીજ વસ્તી જે સાધુ સાથે હતું ને એ બધું ઉહડીને ભેગું કર્યું. લ્યો આ રહ્યું, પકડો હવે. મહારાજે હોળી જવા દીધી. ઓ પછી શામળા લેજો સંભાળ, એ હોળી મારી દરિયે, દરિયો જતો નામ તો એ દરિયે ઝૂલે. શામળાએ સંભાળ લીધી સ્વામીની, બચાવી લીધા સંતોને, બચાવી લીધા ડૂબતા. આવી ભક્ત ચિંતામણીમાં સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી કેવલ્યાનંદ સ્વામીનો પરચો, મહારાજે એમને પરચો પૂર્યો એ કથા લખી. બહુ કેવલ્યાનંદ સ્વામી આત્મનિષ્ઠ હતા, જબરજસ્ત આત્મનિષ્ઠા વાળા હતા. બોટાદમાં વિચરણ કરીને કેવલ્યાનંદ સ્વામી ને બીજા સંતો, આત્માનંદ સ્વામી કંઈક નામ બેનું લખ્યું છે, મહારાજ પાસે ગઢડે ગયા. સદાનંદ સ્વામી બીજા હતા અને કેવલ્યાનંદ સ્વામી. મહારાજે પૂછ્યું કે બોટાદમાં ગયા હતા? હા ગયા હતા. શું કીધું લોકોએ, માણસોએ શું કીધું, મનુષ્ય બધાએ? સદાનંદ સ્વામી કે હું કે દૂર કે આ મહાપુરુષ, કેવલ્યાનંદ સ્વામીને આમ આંગળી ચિંતિન કે આ મહાપુરુષ કોપી નહીં કાઢી નાખી, ધોતી કાઢી નાખ્યું કે એનો વાયડો ગોટો ગોળો વાળો અને ગબગલમાં દબાવીને ઘેરે ઘેર ભિક્ષા માગવા ઉપડ્યા, હું કે લોકો આને બમ બમ ગીરદારી નહીં, લોટા નહીં, પાણી એકદમ દિગંબર થઈને જોડી માગી અમને, અને કઈ નહીં, નારાયણ હરિ સચિદાનંદ પ્રભો બધા જોતા રહી ગયા, દર્શન કરીને પાવન થઈ ગયા. મહારાજ કે આ બરાબર, લ્યો હા બસ આ બરાબર, આવું જ અમારે કરવું છે, આ હમાધી સાચી. મહારાજે એ વખતે સંતોને કીધું, રોજિત ગામમાં હતા, ત્યાં બીજા ચાર પાંચ સંતો છે, એ બહુ ત્યાગ વૈરાગના ફૂફાડાવાળા ખરેખરા, તે જંગલમાં જ રહે. મહારાજ કે આની ચિંતા અમારે થાય, ઓરી શિયાળી આવીને ખાઈ જાય,
અમારે એની ટેન્શન. મહારાજ પાછું કીધું, આવી સમાધિ કરવી ની હેલી અમને લાગે. તે કઈ ભાન જ ન રે, એ જંગલમાં વયા જાય, કઈ કોઈની ચિંતા આગળ પાછળ કઈ નહીં. આવી સમાધિ કરવીને અમને બહુ હેલી લાગે, પણ હારી સમજણની સમાધિ કરવીને બહુ કઠણ છે. સમજણની સમાધિની વાત કરી, અમારી આજ્ઞા એ કરીને ગમે ત્યાં જાય કઈ ટેન્શન જ નહીં. મહારાજની આજ્ઞા છે તો જોડી માગવાની આપણે, અને મહારાજ જેમ ઈચ્છે એમ માગવાની, એની રૂચિ પ્રમાણે જ રહેવાનું. આ સમજણ સ્વામીમાં એ છે, આ સમજણની સમાધિ છે. અમે કંઈક વસ્તી માર્યો તો વસ્તી મારે, અમે કંઈક જંગલ માર્યો તો જંગલ મારીએ, અમે કંઈક અહીંયા જાઓ તો ત્યાં જાઓ, આમ કરો તો કે આમ કરો, અમારે દર્શને આવે તો અમારે દર્શન આવે, હવે વયા જાઓ તો વયા જાય. સમજણ વાળાની કોઈ ચિંતા જ નહીં અમારે. અને બાકી એની મેળે જો ત્રણ દેહથી પર થઈ ગયા હોય તોય અમારે એની ચિંતા રહે. મહારાજ કે આવી સમાધિ કરવી ને અમને બહુ કઠણ નથી પડતું, પણ આ સમજણની સમાધિ કરવી ને અને અમારી રુચિ એમાં, એ પણ બહુ કઠણ છે. પેલી સમાધિ કરવી સહેલી છે, અષ્ટાંગ યોગથી સમાધિ સ્ટેપ ચડવું એ હેલું છે, પણ સમજણની સમાધિ અઘરી છે. કહેતા બહુ સરસ દોહો છે, હું ભૂલી ગયો છું, યાદ આવશે તારે કહીશ. તો એવા હતા કેવલ્યાનંદ સ્વામી. એકવાર તો ગોળવિયાળી ગામમાં મહારાજ પધારેલા, ઘણા બધા સંતો સાથે હતા, પૂંજા પટેલ, બગાન, મૂળાન, આ બધા એ ગામના. બગા મૂળાન નામ વચનામૃતમાં છે ને. મહારાજ કે ચાલો પંક્તિ કરો, સંતો માટે શીરો બનાવ્યો છે. પંક્તિ થઈ ગઈ, મહારાજ સ્વયં શીરો પીરસવા નીકળ્યા. ખોબેન ધોબે શીરો ખવડાયો, ફેર્યા બધા ખૂબ શીરો ખાધો, પણ મહારાજનો હાથનો બહુ ખાધો. પછી મહારાજ હાથ ધોઈને બેઠા ને ભરી હરિભક્તોને કીધું, સંતોને ખીચડી પીરશો કે? શું કીધું? સંતોને ખીચડી પીરશો? હરિભક્તો પંક્તિમાં ખીચડી પીરસવા નીકળ્યા, બધા ખીચડી ખાધી. ખીચડી ખાઈ રહ્યા પછી મહારાજ કે, એટલે આજ તો તમે કે નિસ્વાદી વર્તમાન લોયપું કે? મહારાજ કે, શીરો ખાધો ને ઉપરથી ખીચડી ખાધી કે? આવું કઈક મહારાજે કીધું, ને કોઈ સંતે કીધું મને લાગે, મેં ન ખાધી એમ કઈ કીધું ને કોઈ, એક વાત આવે છે. તો મહારાજ કે, ક્યાં તમે જાતે ખાધી છે? અમે ખવડાવી તાર ખાધી છે ને કે, માટે કોઈએ નિસ્વાદી વર્તમાન લોપ્યું નથી, અમે આજ્ઞા કરી એટલે બધાએ ખાધી, શીરો ખાધો તમે. કેવલ્યાનંદ સ્વામી સભામાં ત્યાં જ બોલ્યા, મહારાજ તમે કહો તો આકડો ખાઓ, તમે કહો તો લીમડો ખાઓ, તમે કહો તો ધૂળ ફાકો, પણ શીરો તો ન જ ખાઓ. શીરો ન ખાઓ. બ્રહ્માનંદ સ્વામી બાજુમાં બેઠા હતા, એને ટોન્ટ માર્યો. બ્રહ્માનંદ સ્વામી કે, કલ્યાણનો ખપ હોય તો શીરો ખાય, શું કરે? જો કલ્યાણનો ખપ હોય તો શીરો ખાય, કાલે પાંચ પાંચ ગારીઓ ન ખાધી. ગુરુજી કે, પાંચમાંથી એકય ઓછી ખાય તો એટલા ઉપવાસ કરવાના, જેટલી ઓછી થાય, પાંચ થાય તો નહીં ઉપવાસ કરવાના, જેટલી પાંચથી ઓછી થાય એટલા ઉપવાસ કરવાના. પછી ગુરુજી કે, ઉપવાસ ન કરવો પડે એટલે પાંચ પાંચ ગારીઓ ખાઈ ગયા, કેટલા ઉપવાસથી બીવે છે એમ. કેવલ્યાનંદ સ્વામી સુરવીર હતા, તમે કહો તો આકડો ખાઓ, આકડો ખવાય નહીં, મરી જાય માણા, આકડાનું દૂધ તો ઝેર જેવું. તમે કહો તો આકડો ખાઓ, તમે કહો તો લીમડો ખાઓ, લીમડો સારો આકડા કરતા, અને તમે કહો તો ધૂળ ફાંકું,
પણ શીરો તો ન ખવાય. સજાગ સંત હતા મહારાજ. આ વરીદ ઇન્દ્રિયો ફળફડે અને તમને મૂકીને જ્યાં ત્યાં ડોટો કાઢે એના કરતાં જેટલું શરીરને દમીએ એટલું સારું કહેવાનો ભાવ એમનો હતો. પણ બ્રહ્માનંદ સ્વામી કે કલ્યાણનો ખપ હોય તો શીરોય ખાવો પડે. આ તો આપણો બાપ પીરસે છે કંઈ કોઈનો, આ કાંઈ શીરો આ લોકનો થોડો છે, આ તો અક્ષરધામનો શીરો. એ કાંઈ કરે મહિમા બતાવ્યો ત્યાં સ્વામી. તો આવી રીતની બે ત્રણ વાતો કેવલ્યાનંદ સ્વામીની મળી હતી આપણા નંદ સંતોના લખેલા ગ્રંથોમાં. એક કથા છે બહુ સરસ, માણસ મહારાજનું મનુષ્ય ચરિત્ર. મારા ડભાણ હતા, ડભાણ. એ ડભાણમાં ભગવાનને અચાનક ખબર નહીં, કોઈ હૈશેક નહીં હોય ખબર નથી, પણ કેવલ્યાનંદ સ્વામી હતા હાજર અને મહારાજને શું શું લાગી. મહારાજ દોટ કાઢી સીધી ગયા, એવી બરાબર પ્રેશર આવ્યું છે ને, નાડી હારી ખુલે નહીં, પાયજામાં નાડી ખુલે નહીં, સુરવાડની લિંગટ ગાઢ ઉતાવળમાં કોઈક પૂજારીએ માર દીધી લે ને. પૂજારીને એવું થોડુંક ગુરુજી નતા કહેતા કે ક્યારેક જો મોડું થાય થોડુંક તો પછી કંઈક ઊંધાહોડું પહેરાવી દે ફટાફટ ફટાફટ ફટાફટ. એ વખતે ગાંઠ વળી ગઈ એવી, મહારાજથી ખુલે નહીં. બહુ મહેનત કરી મહારાજને નાડી ખોલવામાં. આ ત્યાર પછી આ બધા પ્રોબ્લેમો સર્જાય પછી બધી ક્લિપો આવી. પહેલાં તો નાડીઓ જ હતી, પણ તો નાડી હારી પણ ક્લિપ કરતા હો. ક્લિપ તૂટે તો હારી 15 દિવસ સુધી પાછું એ માથાકૂટરે ફિટ કરવાનું. આ તો આ નાખ્યું દોરડું હાલતા. તે નાડી છૂટે નહીં મહારાજને. મહારાજ મહેનત બૂમ પડી, એટલે આ નાડી છૂટતી નથી કે. કેવલ્યાનંદ સ્વામી બાજુમાં ડોટ કાઢી ઓછીથી. મહારાજની નાડી છોડવા હારું મોઢું માર્યું સીધું દાંતથી કે આ મહારાજે ખોલી એટલે હાથથી તો ખુલે એવી નથી, હવે મોઢું જ લેવું પડે. સીધું નાડીને મોઢું વળગાડ્યું દાંતથી. કેવલ્યાનંદ સ્વામી મહારાજની નાડી છોડી. બોલો, એવા પ્રેમી હતા. એક કથા તો એવી આવે છે, આમાં તો આમાં નથી લખ્યું, એક નાડી છોડવાની વાત હતી. મહારાજ કે જલ્દી છોડજો નહીં તો સીધો આવશે. હા, ભગવાન લીલા કરે ત્યારે શું ન કરે, બધું જ કરે. કપડાં હોય કાઢ નાખે ને એ દિગંબર દીઠારે નાથ નિરખ્યા છે કે છે ને. તો આ કેવલ્યાનંદ સ્વામીને ફરી આપણે એમના ચરણોમાં વંદન કરીએ. એના જેવો પ્રેમ, એમના જેવી આત્મનિષ્ઠા, એમના જેવી સમજણની સમાધિ આપણામાં આવે. લે, અહીંયા લખ્યું, નમો કેવલ્યાનંદ મુનિ કો અખંડ સ્મૃતિ હરિ કી જિનહિ કો. અખંડ મહારાજના સ્વરૂપમાં જોડાયેલા કેવલ્યાનંદ સ્વામી, એમની વંદના કરી. આજથી હવે આપણે થોડો ફેરફાર કરીએ છીએ. દરરોજ એક એક સદગુરુની વંદના લેતા હતા, આજથી બબે. કારણ કે આ બધા સંતોના ચરિત્રો છે ને, અમુક કહેવાય ને કે ભાઈ નદીનું મૂળ નહીં ને સાધુનું કુળ નહીં. આ બધા ફકીર સંતો, એનું ગોતવા જઈ તો એ મળે નહીં. તો એવા જ એક સમર્થ બહુ દાંતનો કઢાવતો કૃષ્ણાનંદ સ્વામી છે. કૃષ્ણાનંદ સ્વામી પણ એવા હતા. એમની વંદના લખતા ચોપાઈ લખે છે અહીંયા, વંદો મુનિવર કૃષ્ણાનંદા જાકુ અતિ પ્રિય વૃષકુલ ચંદા. વંદો મુનિવર કૃષ્ણાનંદા જાકુ અતિ પ્રિય વૃષકુલ ચંદા. હરે વંદો મુનિવર કૃષ્ણાનંદા જાકુ અતિ પ્રિય વૃષકુલ ચંદા. અરે જાગ્રત સ્વપ્ન સુષુપ્તિ માહી પ્રગટ પ્રભુ છબિ બિસરત નાહી. જાગ્રત સ્વપ્ન સુષુપ્તિ માહી પ્રગટ પ્રભુ છબિ બિસરત નાહી. હા, જાગ્રત સ્વપ્ન સુષુપ્તિ માહી
प्रगट प्रभु छवि बिसरत नाही। जागृत स्वप्न सुषुप्ति माही प्रगट प्रभु छवि बिसरत नाही। हरि स्थावर जंगम पदारथ जेही नाशवंते जानत सब तेही। स्थावर जंगम पदारथ जेही नाशवंत जानत सब तेही। अचल बुद्धि वृष तनु जे चरण में, अचल बुद्धि वृष तनु जे चरण में, ए रखत सदा मन श्याम स्मरण में, रखत सदा मन श्याम स्मरण में, रखत सदा मन श्याम चरण में, रखत सदा मन श्याम चरण में। बंदो मुनिवर कृष्णानंदा, कृष्णानंद स्वामी ने वंदन करे छे। कृष्णानंद स्वामी केवा हता, जाको अति प्रिय वृष कुलचंदा, अति प्रिय जे जेने भगवान हता। जागृत स्वप्न होय के सुषुप्ति होय, बस अखंड प्रभुनी छबी ने याद राखता, अखंड छबी ने एनुं स्मरण अने अखंड छबी में जोड़ायेला महाराज ना अखंड स्मरण में क्यारेय पण एने भगवान नहोता भूलाता। स्थावर जंगम जे कई पदार्थ छे बद्दाई ने नाशवंत जानता था। अचल बुद्धि एक भगवान ना चरण में जती, सदा रखत मन श्याम स्मरण में, मन अखंड क्यारे पण मन एने छेतरी ना जातो। पहले बहु सरस मंदिर में एक सूत्र लख्यु तो मन नु हतु, मन ने मारी, मन ने मारे ते तर्या, अने मन ने मननु मान्यु ते मर्या, अने मन ने मार्यु ते तर्या। मननु मान्यु ते मर्या, अने मन ने मार्यु ते तर्या। अने एवं मन ने मारी नाखेलू के ता मन में आवे एवं कई न थवा देता। एक सतत अनुसंधान थी भगवान में ए मन ने जोड़ी राखता था। आवा कृष्णानंद स्वामी इना चरणों में वंदन करे छे। कृष्णानंद स्वामी पहला सन्यासी था। कृष्णानंद स्वामी ने वैष्णवानंद स्वामी, आम तो कृष्णानंद एक ब्रह्मचारी पण थई गया, कृष्णानंद ब्रह्मचारी। अचिंत्यानंद स्वामी नु नाम पण कृष्णानंद हतुं, अचिंत्यानंद ब्रह्मचार्य। गुणात्तानंद स्वामी पासे रहता ने, हरिलीला कल्पतरु लख्यो ने, एनु काव्य आखू छे कीर्तन, कृष्णानंद काव्य ग्रंथ छे आखो कृष्ण। एमां बधाय आ अमर ना सरदार हरि मारा नैणा तणा शणगार, એ કીર્તન એમને લખ્યું છે। ઘણા બધા કીર્તનો હજારીમાં પણ છે અને આપણા આ કીર્તન કીર્તનાવલીમાં પણ છે એમના કીર્તનો। એનો અલગથી આખો કૃષ્ણાનંદ કાવ્ય નામનું એના કીર્તનોનો ગ્રંથ છે, પણ મૂળ એમનું નામ અચિંત્યાનંદ બ્રહ્મચારી એમના બનાવેલા છે। પણ એનું નામ પછી સેટ નહીં થતું હોય નામાચરણમાં, તો ઘણા સંતોના નામ બદલ્યા છે ને। સિદ્ધાનંદ સ્વામી, આધારાનંદ સ્વામી નામ છે, પણ કીર્તનમાં સિદ્ધાનંદ સ્વામી આવે છે એવી રીતનું। પ્રેમાનંદ સ્વામીનું નામ શું હતું? નિજબોધાનંદ સ્વામી, તો એનું પ્રેમાનંદ સ્વામી છે। બ્રહ્માનંદ સ્વામીનું શ્રીરંગદાસ હતું, છે કીર્તનો શ્રીરંગદાસના, પણ બ્રહ્માનંદ। એ ભૂમાનંદ સ્વામીનું પણ નામ જુદું હતું, ખબર છે ને, પછી ભૂમાનંદ થયું, મતલબ એનું નામ ભુદ્રાનંદ હતું, પછી એમાંથી ભૂમાનંદ સ્વામી કર્યું, એમાં કૃષ્ણાનંદ। પણ અહીંયા કૃષ્ણાનંદ મુનિ બ્રહ્મચારી નથી, વર્ણી નથી, સ્વામી છે। પોતે સંન્યાસી હતા પહેલા। વૈષ્ણવાનંદ સ્વામી અને કૃષ્ણાનંદ સ્વામી બંને જણા નર્મદા ગયા, ન્યા જૈન વૈષ્ણવ પેલી સંન્યાસીની દીક્ષા કાઢી નાખી, નર્મદા જૈન સ્નાન કરીને અચ્યુતમ કેશવ પધરાવી દીધું અંદર, હવે આપણે સંન્યાસી જ નથી રહેવું। સંન્યાસીના ધર્મ બહુ અઘરા છે, બહુ અઘરા છે, અગ્નિને અડાય નહીં, બીજું આમ કરાય નહીં, બધી ચોટલી નહીં, જનોય નહીં, કોઈ લાંઘ નહીં, અને અલફી નાખીને હાલતા। હવે એમાં પાછો
કોઈ સંતોનું કઈ જમાય નહીં, જાતે પકાવાય નહીં, કોઈ પકાવેલું ખવાય નહીં, ખબર નહીં કેમ કરતા હોય. બહુ અઘરા છે સંન્યાસીના. અને જે ચડી મગજમાં નર્મદા જૈન સંન્યાસીની દીક્ષા ઉતાર નાખી, આવ્યા મહારાજ પાસે, સંન્યાસીની દીક્ષાનો ત્યાગ કરી દીધો. મહારાજ પાસે ગઢડામાં આવ્યા. મહારાજ કે આ શું કર્યું? મહારાજ હવે કાઢી નાખી કે કારણ, કારણ બહુ મોટું છે, કે બહુ મોટું કારણ કે શિવજી, ઓલો પાર્વતીની કંઈક વાત આવે છે કે પાર્વતીને કંઈક પ્રસાદ નહોતો મળતો, શિવજીએ પાર્વતીનો શાપ ગ્રહણ કર્યો પ્રસાદ માટે. ભગવાનના પ્રસાદનો કેટલો મોટો મહિમા છે મહારાજ. શાસ્ત્રમાં એમ કહેવાય છે ખો કે કંઈક હજાર ઉપવાસ કરતા એ ભગવાનના પ્રસાદનો મહિમા વધારે છે. ગ્રંથમાં લખ્યું છે, શાસ્ત્રમાં કંઈ ખોટી વાત નથી. મહારાજ ભગવાનના પ્રસાદ માટે તો બ્રહ્મા માછલો થયો હતો, તમે વિચાર કરો. હા, પ્રસાદનો બહુ મોટો મહિમા, જો મહિમા સમજીને ખાય તો, મહિમા સમજીને ખાય તો કંઈ થાય નહીં. નો ડાયાબિટીસ થાય, નો લો બીપી, નો હાઈ બીપી, ના કોલેસ્ટ્રોલ, કાંઈ ન થાય. મહિમા સમજીને ખાય તો અહમ વૈશ્વાનરો ભૂતવા પ્રાણી નામ દેહમાં આશ્રિત, મહિમા સમજીને જમે તો. એટલી વાતમાં બધા બહુ સાણા છે, સમજી જાય છે. પ્રસાદનો મહિમા તો છે જ, પ્રસાદ પ્રસાદની રીતે લેવાય તો. પ્રસાદનો બહુ મોટો મહિમા છે આ શાસ્ત્રમાં, કારણ કે ભવ બ્રહ્માદિક દેવતાઓ પણ ભગવાનને ભગવાનના સંતની પ્રસાદી ઈચ્છે છે. અહીં જ્યારે શાકોત્સવ થયો ત્યારે દેવતાઓ એ શાકનો પ્રસાદ લેવા માટે એમ કહેવાય છે પક્ષીઓના ને જીવજંતુના રૂપ ધારણ કર્યા હતા. તમને ક્યાં લખ્યું છે? ગ્રંથોમાં લખ્યું છે. આ ગ્રંથના કવિ શું નામ છે? દલપતરામ કવિએ જે પેલા પદો લખ્યા એના શાકોત્સવને એમાં જ લખ્યું છે. જ્યારે મહારાજ આમ શાક પીરસતા હતા, સંતો જમતા હતા, અમુક અમુક સંતો તો ડીટીઆઈ ખાઈ જતા. ભગવાનના હાથનો પ્રસાદ ક્યાંથી? અમુક સંતો કે હવે ડીટીઆ હું લેવાનું છે, આવા દો, બીજું શાક તો આવવાનું જ છે ને, કે આમ મહારાજે ઓછું બનાવ્યું છે, ફૂલ છે એકદમ. ડીટીઆ હેઠા તે પેલા પક્ષીઓ, પેલા કીટ હોય ને, પેલા શું કહેવાય, કીડા ને મકોડા ની મીડા ખાવા. કોણ હતું એ? એ રૂપ લઈને આવ્યા હતા દેવતાઓ. આ પ્રસાદ ક્યાંથી? પ્રસાદનો મહિમા, બહુ મોટો મહિમા. અહીંયા પેલા જેતલપુરની વાત છે ને, જીવણા ભગત, શું નામ, જીવણ ભગત, બહુ ગરીબ, એમને મહારાજને જમાડવા હતા બહુ, આમ બહુ જેતલપુરને, અમદાવાદ ને, મેમદાવાદ ને, ગુજરાતના ભક્તો મહારાજ માટે એ મોટા મોટા કરંડિયાઓ મેવા મીઠાઈના લાવ્યા. પણ આ ભગત કે આપણે તો ગરીબ, આપણે શું લઈ જઈએ, શું જમાડીએ મહારાજને. એની પત્ની બહુ સુરવીર, બહુ પ્રેમી. અરે ભગવાન તો પ્રેમના ભૂખા છે, લ્યો આ ભાજી, લ્યો આ મઠનો રોટલો, લઈ જાઓ. અરે ગાંડી થામા ન્યા બધા કરંડિયા બરફીના ને પેંડાના ને જલેબીના ને હાટાના આ લઈ જવાય કે? અરે ભગવાન છે તો, ભગવાન તો ભાવનાના ભૂખ્યા હોય, જાઓ મોકલા. આમ દૂર ઉભાર્યા ને મહારાજે હાથ કર્યો, ભગુજી ને કે પેલા ભગતનું લઈ આવો, આ ખાઈ ખાઈને તો મારા મોઢા ભાંગી ગયા, ગળ્યું ખાઈ ખાઈને. હા, ઘણાને તો એક હાટે ને બે હાટે ને ત્રણ હાટે મોઢું ન ભાંગે, પછી દસ્તો લેવો પડે. હાટો ભાંગવા નહીં, મોઢું ભાંગવા. મોઢું જ ન ભાંગે, બોલો. આ વાત દો, આ વાત દો, આ વાત દો. આપણને ત્યાંનું મોઢું કેમ ભાંગતું નથી? વજ્રનું મોઢું હોય ને. મહારાજ કે હવે આ ઉગાડ્યું બળ્યું નથી ખાવું આપણે, લાવો કે પેલા ભગતને બોલાવો, કંઈક નવી આઈટમ લાવ્યા છે. ભગત તો બગલમાં દબાવી લાયા હતા, બોલો. બગલમાં દબાવીને લાયા હતા, બોલો. મહારાજ લે, મહારાજ કે કાઢો કાઢો, અમારા માટે શું લાવ્યા છે? કાંઈ નહીં કંઈ નહીં મહારાજ, આ તો રૂમાલ છે મોઢેલું સુવાનો.
રૂમાલ છે, રૂમાલમાં કઈક છે, કાઢો. મહારાજે ખેંચી લીધું. બોલો, અડદનો રોટલો અને એ મઠ, હું કે અડદનો એ રોટલો અને હું કહેવાય પેલું ભાજી, કાંજળિયાની ભાજી મહારાજ ગોઠણ ઉપર મૂકીને તોડી તોડીને ખાય. બોલો, એક રોટલો ખાઈ ગયા બ્રહ્માનંદ સ્વામી કે આને વાયડો પડશે. વાયડો, વાયડામ ન સમજે ગુજરાતીમાં, વાયડામાં સમજો, વાયડો પડશે ને, પેટમાં દુખશે ને, વળી કંઈક વેદને બોલાવવા પડશે ને, આખી રાત ઉજાગરો કરશે ને કરાવશે. મહારાજ બસ હવે કેટલો ખાવો છે? તો કે નહીં, આ તો અમારા માટે ભાતું આવ્યું છે, પણ બહુ કેવો બરાબર? તો કે હા, બહુ મીઠો છે. હા હા, આની આગળ બીજો કોઈ સ્વાદ જ નહીં, એટલો મીઠો છે. મહારાજ એકલા એકલા ખાઓ, તમને ખબર પડે કેવો મીઠો. અમે ખાઈએ તો અમને ખબર પડે ને કેવો મીઠો છે. પ્રસાદનો મહિમા વર્ણવે છે, દિયો ને અમને, આમાં કોઈનો ભાગ નહીં. ખાવે તો આ કરંડિયા પીડા ઉપાડો, આમાં નહીં, આ અમારા માટે જ બન્યું છે. ત્યારે માં બ્રહ્માનંદ સ્વામી બાજુમાં સુરા બાપુ બેઠેલા ને ઈશારો કર્યો, થવા દો 50-50. આપણા બેનો, હું તો સાધુ, મારથી એવું બધું કરાય નહીં, પણ તમારે છૂટી, હાલો થવા દો. અને સુરા ખચરાયા, મહારાજ હવે કેટલુંક, પણ હવે રહેવા દો. કીધું નહીં, નહીં નહીં એટલે નહીં. સુરા બાપુએ જે છલાંગ મારીને મહારાજના હાથમાંથી આમ ઝૂટકી લીધો, એમ હાલતું છે નહીં નહીં. જ્યારે હોય ત્યારે ભૂખ્યા આટલી મોટી ફાઇન દીધી, ભરવાત કંઈક દો. સુરા બાપુનું આ શરીર બહુ મોટું પહાડી હતું. એ જાડકો માર્યો ને લેવા લઈને ભાગવા ગયા ને, બ્રહ્માનંદ સ્વામી કે જો આપણે 50-50 છીએ. હા, તારું મારું હયરું મારું મારા બાપનું એવું નહીં, મેં તને પ્રેરણા કરી હતી. હા, એટલે આ બધું થયું, તમારા મગજમાં આવે જ ક્યાંથી ના. બ્રહ્માનંદ સ્વામી તો બહુ હોશિયાર હતા ને. લાવ અડધો, આમાં નહીં, આ મેં લીધો છે, આ હોવાંગ, આમાં કોઈનો ભાગ નહીં. બાપુ ભાગવા ગયા ને આકાશમાંથી એક સમડો આવ્યો, બાપુના ટાલમાં એક ચાંચ મારી, એક હાથમાં મારીને હાથમાં રોટલો લઈને ભાગ્યો. આમ ઉડતો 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 ક્યાં દ્રશ્ય થઈ ગયો કોને ખબર. ત્યારે સુરા બાપુએ મહારાજને પૂછ્યું, બ્રહ્માનંદ સ્વામીએ પૂછ્યું, મહારાજ આ શું થયું બધું? તો કે હો ગયા, હોનાવાલા હો ગયા. મહારાજ કોણ હતું? કે એ તો સત્યલોકનો રાજા બ્રહ્મા, અમારા પ્રસાદ માટે કેદુને આટા મારતો હતો. આજ તમારે બેની વચ્ચે ફાવી ગયો, આ તો બે બિલાડીઓ બાદ તેને વાંદરો ફાવી ગયો. આ તો બધી લીલા છે, એ તો દેવ છે, બાકી આ તો એક દ્રષ્ટાંત આપું છું. જોજો પાછા કંઈ ઊંધું ન લેતા. હા, આમાં બધું સમાધાન કરતું જવું પડે. આરે આરે, કહેવાનો અર્થ પ્રસાદનો મહિમા છે. હા, પ્રસાદનો મહિમા છે ભાઈ, ભગવાનનો પ્રસાદ. હા, પછી હમણો હું વાંદરો થવું પડે, પણ થાય, માછલો થાય તો વાંદરો ન થાય, ભગવાનનો પ્રસાદ છે આ તો ભાઈ. લ્યો, લઈને વયા ગયા. મહારાજે ઠેંકો બતાવ્યો, લ્યો, બહુ ઝૂટીને લેવા માલ નહીં, સહજ મિલાશો દૂધ બરાબર ને માંગ લિયાશો પાણી, છીન લિયાશો રક્ત બરાબર વહી ગોરખબાની. પ્રેમથી મળે પ્રસાદ તો જમી લેવો, એમાં આનાકાની ન કરવી. મારે તો ઉપવાસ છે, તો કરો તાર બીજું હું. કૃષ્ણાનંદ સ્વામી, મહારાજ અમને પ્રસાદ જ તમારો નહોતો મળતો, પછી શું કરીએ આ સંન્યાસીમાં? અને આ સંતોને તમે મોઢામાં દઈ દઈને ખવડાવો, પીરસી પીરસીને અમે રહી જઈએ. આપણે આવી સંન્યાસીની દીક્ષા જોતી જ નથી. મહારાજ કે લાવો તારે બ્રહ્મચારી, આજથી તમે બ્રહ્મચારી સાધુ કરી દીધા. એવા કૃષ્ણાનંદ સ્વામી, કદાચ થોડી મોડી ચાલુ થઈ હતી ને ઉત્સવ. ઉપાસના સ્વામીની એવી હતી, હો મહારાજમાં નિષ્ઠા પણ એવી હતી. એક પ્રસંગ આવે છે, સાગરમાં 17 પૂર ને 84મું તરંગ છે. મહારાજ મેમદાવાદમાં હતા. મહારાજ એક બહુ સરસ મજાનો જબરજસ્ત સમજવા જેવો પ્રશ્ન એક પૂછી નાખ્યો સભામાં. મહારાજ કે તમે અમારું ધ્યાન કરો છો, અમારી ઉપાસના કરો છો, અમારું સ્મરણ કરો છો, બધું અમારું કરો છો, પણ અમે ધરતી ઉપર પૃથ્વી ઉપર ના હોઈએ, અને આ મુક્તાનંદ સ્વામીનું તમે ધ્યાન કરો, એનું ભજન કરો, તો મોક્ષ થાય કે ન થાય? અટપટો પ્રશ્ન છે હો ભાઈ. મહારાજે ત્યારે સજાગ કરી દીધા, વિચારીને જવાબ દેજો, આડે ધડ ન દેતા.
ब्रह्मानंद स्वामी के आ तमारो प्रश्नो जवाब अमारथी तो थाय ज नहीं, आ तूचा कर दीदा। घणा संतो नाम लिखा छे मां, पण सुरवीर ना अंग वाला एवा आ कृष्णानंद स्वामी उतावळ कर्यो, महाराज ओहो तमारा विना जे बीजानुं ध्यान करे एनो भाव तो व्यभिचारी छे। अमारे बीजा जननुं काम नथी, तमारा समान बीजाने अमे समजीए तो अमारो जन्म व्यर्थ छे। महाराज तम जोता रही गया, पछी कंई बोल्या नहीं। पछी नित्यानंद स्वामी ने कीधुं, स्वामी तमारुं शुं केवुं छे? तो नित्यानंद स्वामी जोरदार जे उत्तर आप्यो छे, पण थोड़ो विस्तार थी छे, टाइम नथी एटले वांची लेजो। 17मुं पूर अने तरंग 84मुं, એમાં કીધું મોક્ષ સંતથી થાય છે, પણ એના સમાગમથી, એમની સેવાથી, એમની પરિચર્યાથી, એમની કથા વાર્તાથી। ધ્યાનની વાત નો લખી ને, ચોક્કસ સંત મોક્ષના દાતા છે, છે ને છે, કલ્યાણના દાતા છે, એ મોક્ષ કરે જ છે, પણ એ ભગવાનમાં ચોંટાડે છે, ભગવાનની ઓળખાણ કરાવે છે કથા વાર્તા એ કરીને, એનો સમાગમ ને એમને ધ્યાનની વાત નહીં। એમ સ્વામીએ સમાધાન કેવું કર્યું કે બે પક્ષ કોઈ પેલું ના થાય, ત્યારે મહારાજ નિત્યાનંદ સ્વામીના જવાબથી રાજી રાજી થઈ ગયા કે આ સચોટ બરાબર જવાબ છે। કૃષ્ણાનંદ સ્વામીને થોડું સમજાઈ તો ગયું છે, ઉતાવળ કરવા માલ નથી। એ વખતે પણ ત્યાં વાત આવે છે, અદ્ભુતાનંદ સ્વામીની સ્વામી વાતમાં પણ એક વાત બહુ સરસ લખી છે। મુક્તાનંદ સ્વામીને મહારાજે વડોદરા મોકલા, ગઢડા હતા મહારાજ, વડોદરામાં જાઓ સંતોને મંડળ લઈ અને સત્સંગ કરાવો ગાયકવાડ સરકારના એ રાજમાં બધી। સ્વામી તો ગયા, બુરાનપુર મહારાજ કે મોકલવા છે ત્યારે ત્રણ સંતનું સિલેક્શન કર્યું, એક નરો નારાયણાનંદ સ્વામી હતા, એક કૃષ્ણાનંદ સ્વામી હતા અને બીજા એક પૂર્ણાનંદ સ્વામી હતા। આ ત્રણ સંતોને કીધું તમે જાઓ બુરાનપુર સત્સંગ કરાવવા માટે। ત્યારે કૃષ્ણાનંદ સ્વામી કે મહારાજ ન્યાજીને અમે શું કરીએ, અમે તો કાંઈ એટલું બધું ભણ્યા નથી, મુક્તાનંદ સ્વામી તો વિદ્વાન પ્રકાંડ પંડિત, અમે તો શું કરીએ ન્યાજીને। મહારાજ કે લાવો એક હોટી, હોટી લીધી, એક ઠેબું લાલ કર્યું, એક ઠેબું પીળું કર્યું, અને મહારાજ કે આ લાલ ઠેબું આ અડાડશો ને એટલે એને સમાધિ થાય, અને આ પીળું ઠેબું અડાડશો ને એટલે ઉતરશે સમાધિ ઉતરશે। લાલ ઠેબુ અડાડો લાકડીનું કોઈને તો એને સમાધિ થાય, અને જે સંકલ્પ કરશો ને ન્યાય જાહે, પછી ઉતારવા માટે તો કે પીડું ઠેબુ એટલે ઉતરી જાહે। ભલે મહારાજ, આ તો ગયા ત્યાં માણસો ભેગા થયા, મહારાજની બહુ વાતો કરી મહિમાની, અને પછી જમપુરીની વાતો કરી કે હા ભજન ન કરે તો આ ભૂકા કાઢી નાખે, એક મિનિટ ન રહી ધોબીનો કૂતરો નહીં, વાઇટનો ઘાટનો આ જન્મ આપ્યો છે તો ભજન કરી લો, ને તો જમપુરી માથે ઊભી છે, લખ 84ના કુંડો ઊભા છે, એક જણો કોડો તો ઊભો થયો, એ બધું ખોટું છે કે સ્વામી કે એ બધું ખોટું છે કે સાચું નથી? સ્વામી કે હવે આ લાકડી ક્યારે કામ લાગશે, આમનામ વાતો કરીશ તો માર સ્વામીએ લે લાકડી લીધી, લાલ ઠેબ ઉડાડ્યું, આમ લે ઉપડ તારે ગયો જમપુરીમાં, દબદબાઈ નાખ્યો વગર સોડા વગર પાણી, એવો નાખ્યો ને બરાબર નો ઊંધે માથે રાડી નાખી ગયો સ્વામી થયું, હવે આ ઓવરફ્લો જાય છે થોડુંક, એટલે પછી પીડું ઠેબુ લે આવ્યો સીધો સ્વામીના પગમાં, તો બાપા આ તો બધું સાચું છે, તે કહેતો હતો કે ખોટું કહેતો હતો, આ તો બધું સાચું જ કે સાચું જ છે, તો ત્યારે બીજા કે એ સાચું છે, પણ હમણાં સ્વામિનારાયણ ભગવાનની વાત કરી, એના અક્ષરધામની વાત કરી, એના સુખની વાત કરી, એનું કેમ સમજવું કે એ વાત જ છે સાચું છે, લે તાર લાલ ઠેબુ દોરી જવા દીધું, અને સીધી સમાધિને અક્ષરધામમાં એ દિવ્ય દર્શન થયા। આહા, પછી પાછું પીળું ડેબુ હડાડ્યું પાછું, આવ્યા કે હવે હું કામ પાછા લાવ્યા, અન્યને રહેવા દેવાતા, એવું સુખ અનુભવ। આવી રીતનું કૃષ્ણાનંદ સ્વામીને મહારાજે એવું ઐશ્વર્ય પૂર્યું અને સમાધિ કરાવી, લાકડી આપી। ગઢડામાં મહારાજ એકવાર ભક્તિબાગમાં બિરાજમાન હરમાના ઝાડ નીચે લાડુબાની રસોઈ જમતા હતા, અને 350 સાધુને બોલાવ્યા, 350 સાધુઓને, યોગ કળામાં નિપુણ એવાઓ, યોગ ક્રિયા કરવામાં। મહારાજ કે આજ કસોટી કરવી છે મારે,
તે બધાને અલગ અલગ બધી હવે પૂરું કરું છું. યોગ કળા બધી એની કસોટીઓ કરી બતાવો કે બધા અલગ અલગ ક્રિયાઓ બધી યોગની કળા અષ્ટાંગ યોગની. એમાં મહારાજ કે આ કૃષ્ણાનંદ સ્વામી છે ને એ અષ્ટાંગ યોગ પાર બહુ અને વખાણી એમની ક્રિયા બહુ નિષ્પૃહી છે અને અષ્ટાંગ યોગમાં એ કુશળ છે એ બધાથી વધ્યા એમ મહારાજ બોલ્યા. યોગ કળામાં કૃષ્ણાનંદ સ્વામી બધાથી વધ્યા. પછી મહારાજે પોતાનો પોશાક હતો ને એ સ્વામીને આપ્યો. આવું હરિચરિત્ર ચિંતામણીમાં લખ્યું છે. માચા ખાચરનું ખર્ચ હતું ને એ વખતે પણ કૃષ્ણાનંદ સ્વામી, એ વખતે મહારાજે ખૂબ હાટાની રસોઈ કરી હતી અને સાટા મોઢામાં આપી આપીને જમાડ્યા બધાને, ખૂબ પીરસીને જમાડ્યા. પછી સંતોને બધા જમી દીધા. પછી મહારાજ ગઢડે વયા ગયા. તે પાછળથી કૃષ્ણાનંદ સ્વામીનું મંડળ આવ્યું. પછી હરિભક્તોએ કીધું કે સ્વામી હાટા બહુ મહારાજે પીરસાને જમાડ્યા બધાને, આ બધી પ્રસાદી છે ને તમે જમો હાટા. હમ નહીં જમેંગે કે કૃષ્ણાનંદ સ્વામી કે હમ નહીં. કયો હમકો ભી મહારાજ પીરસેંગે તો હિ જમેંગે, વરના નહીં જમેંગે. મહારાજ પીરસે તો જ જમવાનું, નહીં તો મહારાજ તો ગઢડે વયા ગયા. અને આ બાજુ ગઢડામાં મહારાજને ખબર પડી કે અમારા સાધુઓ બાકી રહી ગયા છે અને અમારી પ્રસાદીની વાટે બેઠા છે. તે ગઢડેથી મહારાજ કાર્યાણી પાછા આવ્યા સ્પેશિયલ સ્વામી પીરસવા કે બે જાઓ હવે મહાપુરુષો હાલો તારે, અને હવે જો જેટલા ઉપડે એટલા ઉપાડો કે હા પાંચ પાંચ નહીં વધારે, જેટલા ઉપડે એટલા. એમાં ચોખ્ખું કીધું, જેટલા જમી શકાય જેટલો ઉપાડ હોય એટલા લ્યો કે, આવું મહારાજ બોલ, જેટલો ઉપાડ હોય એટલા લ્યો કે. પછી તો મહારાજે ખૂબ સંતોને ત્યાં જમાડ્યા. એવા કૃષ્ણાનંદ સ્વામી એની છેલ્લી એક ચોપાઈ ગાય, કથાને વિરામ કરીએ. વંદો મુનિવર કૃષ્ણાનંદા જાગુ અતિ પ્રિય વૃષકુલ ચંદા જાગ્રત સ્વપ્ના સુષુપ્તિ માહી પ્રગટ પ્રભુ છબિ બિસરતે નાહી સ્થાવર જંગમ પદાર્થ જેહી નાશવંત જાનત સબ તેહી અચલ બુદ્ધિ વૃષ તનુ જે ચરણ મે રખત સદા મન શ્યામ સ્મરણ મે વંદો મુનિવર કૃષ્ણાનંદા વંદો મુનિવર કૃષ્ણાનંદા શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવીશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કર્ણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે ઘનશ્યામ મહારાજની જય. જય સ્વામિનારાયણ.